નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું હું વિવેક સવરિયા વિસ્કવેર સર આપણી મનગમતી યુટ્યુબ ચેનલ ક્વેશ્ચન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અતિ મહત્વનું કહી શકાય એવું ધોરણ આપણું ધોરણ 10 અને એની અંદર વિષય વિજ્ઞાન. આજે આપણે પાઠ 12 નવા સિલેબસ મુજબ ચેપ્ટરનું નામ છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો. જો તમારી પાસે જૂની ગ્રેડ હોય તેમાં 13 નંબરનું હશે, નવી ગ્રેડમાં 12 નંબરનું છે. લેક્ચર નંબર 1. જો મિત્રો આગળના કોઈ પણ ચેપ્ટર તમારે જોવાના બાકી છે તો ધોરણ 10 વિજ્ઞાનની પ્લેલિસ્ટમાંથી તમે જોઈ શકશો. પીડીએફ પણ તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકશો. એપ્લિકેશન મેળવવાની પીડીએફ એપ્લિકેશન પરથી મેળવવી છે તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એકમ કસોટી હોય, સ્વાધ્યાય પોથી હોય કે આઈએમપી પ્રશ્નોની પીડીએફ હોય, કંઈ પણ હોય, બધું જ તમને આપણી એપ્લિકેશન પરથી મળી શકશે. તો એકવાર તમે એની વિઝિટ કરો અને તમે નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક અને શેર કરો. અતિ મહત્વનું આ ચેપ્ટર 4 માર્ક્સનો પ્રશ્નોમાંથી આવી શકે છે. તો મિત્રો, આજે આપણે લેક્ચર નંબર 1માં આગળ વધીએ. ચેપ્ટર નંબર 12 વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, ધોરણ 10 વિજ્ઞાન. પહેલો પ્રશ્ન તમારી નજર સમક્ષ મૂકું છું, જેનું નામ છે ચુંબક એટલે શું. ચુંબક એટલે શું? મારી ભાષામાં હું કહું ને, ચુંબક એટલે જે પદાર્થ લોખંડને આકર્ષી શકે એને કહી શકાય મિત્રો ચુંબક. રાઈટ? જો લખ્યું વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતા સાધનના નામ. પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ. વિદ્યુત ચુંબક અને વિદ્યુત મોટર નું કાર્ય વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત છે. આઈએમપી પ્રશ્નો જોતા જજો. હોકા યંત્ર ઉપર નોંધ લખો. હોકા યંત્ર શું છે તેની માહિતી આપો. તો મિત્રો, હોકા યંત્ર શું છે? તો હોકા યંત્ર એક એવું સાધન છે કે જેની મદદથી તમે સરળતાથી ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરી શકો છો. યાદ રાખજો, ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવાનું સાધન. હેતુલક્ષી પ્રશ્ન 24 પ્રશ્નો પૂછવાના છે, એમાંથી આ પ્રશ્ન આવી શકે છે. બીજું, એને કેવી રીતે ગોઠવેલા હોય છે તો એ તમે જોઈ શકો છો. હોકા યંત્ર એક નાના ચુંબકનું બનેલું હોય છે અને નાનું ચુંબક એવી રીતે ગોઠવ્યું હોય છે કે જે સમક્ષિતિ સમતલમાં ભ્રમણ કરી શકે. આ હોકા યંત્રની આખી રચના આવી રીતે આપેલી હોય છે. હોકા યંત્રના નાના ચુંબકને સમજો ચુંબકીય સોય પણ કહેવાય. યાદ રાખજો, નાના ચુંબકને, હોકા યંત્રનું નાનું ચુંબક હોય એને મિત્રો ચુંબકીય સોય કહેવામાં આવે છે. જે નાના ગજિયા ચુંબક જેવું છે, જેમાં ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ બંને હોય. જોઈ શકો છો. જો હોકા યંત્રની સોયના છેડા લગભગ ભૌગોલિક ઉત્તર અને દક્ષિણ દિશા તરફ રહે છે. તે પૃથ્વીના ચુંબકીય દક્ષિણ અથવા ઉત્તર દિશામાં રહે છે, કારણ કે તે એક રાક્ષસી ચુંબકીય તરીકે ઓળખે છે. બીજી વાત, જે છેડો ઉત્તર દિશા તરફ હોય સોયનો એને ઉત્તર ધ્રુવ કહેવાય અને જે છેડો દક્ષિણ દિશા તરફ હોય છે એને દક્ષિણ ધ્રુવ કહેવામાં આવે છે. આ ગજિયા ચુંબક જેવું કામ કરે. વિદ્યાર્થી મિત્રો, એનસીઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10 ની હાથેથી લખેલી ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીને આવરી લેતી રંગીન બુક ધોરણ 10 માટે અતિ ઉપયોગી પંચામૃત કહી શકાય. સરળ શબ્દોમાં આ રજૂઆત છે. વિશિષ્ટ લખાણ થયેલી છે. દરેક પ્રશ્નોના મુદ્દાસર જવાબ છે. શોર્ટકટ ચાવી છે. સરસ મજાના ચાર્ટ આપેલા છે. તમારે પરીક્ષામાં સારું એવું સ્માર્ટ મેનર સાથે રિઝલ્ટ મેળવવું છે તો આપણી એપ્લિકેશનમાં આ બુક આપેલી છે. આપણી એપ્લિકેશનની વિઝિટ કરો. આપણી એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક ક્વેશ્ચન કોચિંગ ક્લાસીસ, આ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. આ લિંક ઉપરથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને આ સરળતાથી તમે આને ફાઇન્ડ કરી લો. ચાલો, 4 નંબરનો પ્રશ્ન. બે ચુંબકના સમાન ધ્રુવો અને અસમાન ધ્રુવો છે, કયું ચુંબકીય બળ ઉત્પ્રવે થાય?
સમાન ધ્રુવ હોય એન હોય કે એસ એની વચ્ચે અપાકર્ષણ થાય, અને અસમાન હોય ને એની વચ્ચે NS કે SN એની વચ્ચે આકર્ષણ થાય. હોકાયંત્રની સોયને ગજિયા ચુંબકની નજીક લઈ જવામાં આવે તો તેનું કોણાવર્તન કેમ થાય છે? કારણ કે હોકાયંત્રની સોય એક નાના ગજિયા ચુંબક તરીકે વર્તે છે. તે ઉત્તર ધ્રુવ અને તેનો બીજો છેડો દક્ષિણ ધ્રુવ હોય છે. તો જ્યારે હોકાયંત્રને ગજિયા ચુંબકની નજીક લઈ જવામાં આવે ત્યારે તેની સોયના ધ્રુવો ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રને લીધે બળો લગાવે છે. આથી સોયનું શું જોવા મળે છે? કોણાવર્તન જોવા મળે છે. મોસ્ટ ટાઈમ બોર્ડની પરીક્ષામાં પૂછાય જ IMP પ્રશ્ન ચુંબકીય ક્ષેત્રની વ્યાખ્યા તમને કીધી હોય કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની. આ પ્રશ્ન તમારો મોસ્ટ IMP માં જશે. IMP કરી જ નાખવો. ચુંબકીય ક્ષેત્ર જેટલા વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય, જેટલા વિસ્તારમાં ચુંબકીય બળની અસર વર્તાય એને ચુંબકીય ક્ષેત્ર કહેવાય છે. અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ લોખંડની ભૂકીને કોઈ સરસ મજાના પુઠ્ઠામાં ભભરાવતા અને એ લોખંડની ભૂકી જે ચુંબકની આજુબાજુ સરસ મજાની ભાત સાથે ગોઠવાય છે ચોક્કસ દિશામાં એને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કહે છે. ચુંબકીય ક્ષેત્ર એ કયા પ્રકારની રાશિ છે? કોઈ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની દિશા કેવી રીતે નક્કી કરવામાં આવે છે? તો મિત્રો ચુંબકીય ક્ષેત્ર એ સદિશ રાશિ છે. યાદ રાખજો. તેની દિશા અને મૂલ્ય બંને હોય છે. કોઈ બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની દિશા તે બિંદુ પાસે નાના હોકાયંત્રની સોયને મૂકીને નક્કી કરી શકાય છે. હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ ક્ષેત્રની અંદર જે દિશામાં ગતિ કરે છે તે દિશાને ચુંબકીય ક્ષેત્રની દિશા લેવામાં આવે છે. યાદ રાખજો. ચુંબકીય ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા કરી નાખજો, પૂછાવાનો જ છે. જો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્તર ધ્રુવમાંથી નીકળે અને દક્ષિણ ધ્રુવમાં અંત પામે. બીજો પોઈન્ટ, ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ યાદ રાખજો, જે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વધુ નજીક ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય, અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જેટલી દૂર ત્યાં ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે. ત્રીજો પોઈન્ટ, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ક્યારેય એકબીજાને છેદતી નથી. જો છેદે તો તેના અનેક બિંદુઓ મળે તે શક્ય નથી. અને તમામ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાન અને સમાંતર રેખાઓથી જોડાયેલી હોય છે. 9 નંબરનો, સુરેખ વાહકમાં વહેતા વિદ્યુત પ્રવાહને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કયા પરિબળો પર આધાર રાખે છે? સમજાવો. બીજું, સુરેખ વાહકમાં વહેતા પ્રવાહને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર રેખાની ભાત દોરો. આકૃતિમાં તમે જોઈ શકો છો, સરસ મજાની એક ભાત બતાવી છે. જે યાદ રાખજો, પુઠ્ઠું હોય ને આજુબાજુ ચુંબક મૂકી દીધું હોય અને લોખંડનો ભૂકો હોય ને આમ પુઠ્ઠાને ફટકારશો તો એ શું થશે? ચુંબકની આજુબાજુ સરસ મજાના આકારે ગોઠવાઈ જશે. આ એની ભાત બતાવેલી છે. રાઈટ? તો જોવો અહીંયા, સુરેખ વાહકમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય અને હોકાયંત્રથી અંતર આ 2 પોઈન્ટ ઉપર આધાર રાખે છે. વિદ્યુત પ્રવાહધારી સુરેખ તારની પાસે હોકાયંત્ર મૂકેલ માટે તે માટેનું કારણ આપો. તારમાં વહેતા વિદ્યુત પ્રવાહ દિશા ઉલટાવવામાં આવે તો મિત્રો, જો વિદ્યુત પ્રવાહ દિશા ઉલટાવવામાં આવે તો એ વિદ્યુત પ્રવાહ દિશા ચુંબકીય ક્ષેત્ર દિશા ઉપર આધાર રાખે. આથી ચુંબકીય સોયનું કોણાવર્તન પણ શું થાય છે? બદલાય છે. બીજું, તારમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારવામાં આવે તો જો તારમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારવામાં આવે તો ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય વધે, એને આધારે એનું કોણાવર્તન પણ વધે છે. હોકાયંત્રને સુરેખતાથી દૂર લઈ જવામાં આવે તો તેનું કોણાવર્તન ઘટે છે. ઓશિયન કોચિંગ ક્લાસીસની સરસ મજાની એપ્લિકેશન આપણી પ્લે સ્ટોર ઉપર મુકાઈ ગઈ છે.
મિત્રો આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાંથી તમને મળશે ધોરણ 3 થી 12 ની બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળશે. તો મિત્રો અહીંયાથી આ એક પ્લેટફોર્મ એવું છે જ્યાં તમે ધારો તે મેળવી શકો છો. તમને ગાલા અસાઇનમેન્ટ હોય કે ગાલા સ્વાધ્યાય પોથી હોય, એકમ કસોટી હોય કે આઈએમપી પ્રશ્નોની પીડીએફ હોય, આપણી એપ્લિકેશન પરથી મળી શકશે. અને સાથે સાથે આ વિડીયો પણ તમને આપણા ચેનલ ઉપરથી તમે ફાઇન્ડ આઉટ કરી શકો છો. તમારા મિત્ર સર્કલને જાણ કરો અને તમે પણ ડાઉનલોડ કરવાની બાકી છે તો ડાઉનલોડ કરી લેશો. ચાલો 11 નંબરનો પ્રશ્ન. સુરેખ વિદ્યુત પ્રવાધારિત વાહકની આસપાસ યાદ રાખો ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવાના નિયમનું નામ. આ નિયમનું નામ છે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, એટલે કહેવાય ને જમણા હાથનો નિયમ. એટલે કે જમણા હાથનો નિયમ અથવા એને કહેવાય મેક્સવેલનો કોર્ક જૂનો નિયમ અથવા કોર્ક સ્ક્રૂનો નિયમ કહેવાય. અને શું કહેવાય? મેક્સવેલનો કોર્ક સ્ક્રૂનો નિયમ કહેવાય અથવા જમણા હાથનો સ્ક્રૂનો નિયમ, કોર્ક સ્ક્રૂનો નિયમ. રાઈટ? આમાં શું કરવાની? જો સરસ મજાનો અંગૂઠો હોય આ રીતે તમે વાળવાની અને આજુબાજુની આંગળીઓ વાળી દેવામાં આવે, રાઈટ? તો તમે જોઈ શકો છો સરસ મજાનો. તો આ જે વાહકતા જે તરફથી તમે વાળેલો છે એને સુરેખ વાહક કહેવાય. અંગૂઠો છે વિદ્યુત પ્રવાહ દર્શાવે છે અને આંગળીઓ જે આ વાળેલી છે એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દર્શાવે છે, જેને શું કહેવાય? જમણા હાથના સ્ક્રૂનો નિયમ કહે છે. ગજિયા ચુંબકની આસપાસ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરો. જોઈ શકો છો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્તર દક્ષિણ ધ્રુવમાં પસાર થઈ એન માંથી બહાર નીકળી, રાઈટ? એ રીતે એન અને એસ માં ચુંબકીય ક્ષેત્ર રેખાની લાક્ષણિકતાઓ, રાઈટ? જે આપણે કર્યું કે ભાઈ ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ક્યારે એકબીજાને છેદતી નથી. ઉત્તર ધ્રુવમાંથી નીકળે, દક્ષિણ ધ્રુવમાંથી બહાર નીકળે છે, રાઈટ? મહત્વનો પ્રશ્ન છે. બે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને કેમ છેદતી નથી? તો મિત્રો જો બે ક્ષેત્ર રેખાઓ એકબીજાને છેદે તો તેના અનેક બિંદુઓ મળે, જે શક્ય નથી. આથી તે એકબીજાને છેદતી નથી. થેન્ક્સ ફોર વોચિંગ. તો મિત્રો અહીંયા આપણે હજી લેક્ચર નંબર 1 આપણો સરસ મજાનો પૂરો કર્યો. નવા લેક્ચરમાં લેક્ચર નંબર 2 માં નવા પ્રશ્નો સાથે મળીશું. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.